મારી મેલડી છે હું તમે કહેશો ને 20 શાખા લોઢાના દાંત વાળી છે આ એનો માંડવો છે મિત્રો આવશે જો તમારા અંતરની માલિકા ભાવ હશે ને તમને દર્શન જેવા આવશે સો મહિનાના બાળાના પંચમાં આવી આ પીપળના ઝરૂખે કોઈ મારા રાજના બડવાઈએ ધૂપનો ધુવાડો ગોકળનો કાટકો અસલનો હેંદાર નાખી મારી મેલડીને બચી છે ને તો મારી મેલડી આવશે સો મહિનાના બાળાના પગમાં આવશે એને ઓળખજો મિત્રો નીતિનભાઈ આ દેવીમાં રંગમાં રંગા ગયેલા હંસરા સુધી એમ એમનેમ ગાતા નથી અમારા ગામની માલમાં ભરવાડ સમાજ હડા તેંડીનો મંડલો રાખીને ભૂવો કરવા બેઠા હતા માટિયા કુલ મેલડીનો ભૂવો કરવા બેઠા હતા અને એવો સમય બન્યો આ તો દેખના ડોળે જોયેલું છે મિત્રો આ કઈ વાર્તા નથી કરતો અડધો ટક્યો તો મેલડીનો ભૂવો કરવામાં મંડલાની માલપા મારી નાચ ટકોરા મારતા હતા જૂના વખતની માલપા આ પીપર વાળી છે ને પીપળા વાળી આ પીપર વાળી છે ને પીપળા વાળી કઈ મારી નાચે ટકોરો કેવો માર્યો કે બધાય કરી ગયા આ જગ્યાની માલિકા મારી મેલડીનું નામ લેવું કોઈ નથી અને પાંચ મારી નાચે જઈને ટપોરો માર્યો ને મિત્રો 5 કિલોમીટર બકરા સરવા ગયો હતો 6 મહિનાનો બાલુડો જગો બહુ હજી હાલમાં છે ગોતવા જાય મારી મેલડી આ પીપર વાળે છે આપે ગોતે માણાનો ગોતવા જાય મેલડી ગોતવા જાય આ જગ્યાની માલપા 100 મહિનાના બાલુડા કદાચ કોઈ વડવાઈએ દૂધનો કાટકો તેલનો ત્રિસ્તો આપ્યો હોય અને આપે ધુણાવતી ન લાવે ને તો તમારી પીપળ વાળીને ખોટું લાગે ના તો દેવીનો હું સમજો છો 5 કિલોમીટર 100 મહિનાના બાલુડાના પંડમાં આવી મેલડી
કે કોણ છો? હમીર ભુવાની મેલડી માટી કોની મેલડી તમારી શું લેવા આવી? ગામના કણબી હતા ને પૂછતો હતો હું લેવા કોઈ આવી શું હું લેવા કે હું ગોતવા અને આ તો પીપરી વાળી છે અને ભુવા ગોતવા ન પડે. હાડા 3 મહિનાની કાયા છે મિત્રો. તન મન ના ધનથી ભક્તિ કરી હોય અને આજ મારી પીપર વાળી નો આવે ને આ કડું કો ખાધો ને મારા ભરતિયા મને ખાજે ખોટું લાગે તો પછા વરે મને હાથ કર્યો છે ને ખવા વેટની બાળકી બની આગળ મેં વેલી દર્શન દીધા. ખવા વેટની નાગડી બની મારી નાચના 6 મહિનાના બાલુડાના ધુણાવી તને દર્શન નો દઉં ને એ તો તમને મેલડી પીપર વાળીના નામના સ્વાર્થ્યા પીપરીનો દુઃખ છોડી ક્યાં વઈ મારી નાચમાં મોટો પોરો મારે તે કીધું તું ને મારા ભરતિયા મારો નવરંગો માંડવો રહ્યો તને આપે દર્શન દઈશ. ઝગમગ પુતળી બની મારી નાચની માલપા વાહો કરી તને જો આપે દર્શન ન દઉં તો તમારી મેલડી પીપર વાળીના નામના સાડિયા બાંધે જા સાડિયા બાંધે જા. जगत मेणा मारे क्या से आया देवी क्या से भरतिया जो मेणा मत जो बनी जाओ आ बावा वाला परानी मालपा जो मेणा चलो बनी जाओ मरी नाच के दर्शन देती पैसे पड़ी जाओ तो तुमने मेल के खाते कोटू मेल के खाते कोटू मेल के खाते बावा वाला फरानी मालपा पीपरना दरखो बनाव्यो છે અને અત્યારે તું દર્શન નહીં દે ને તો લાગ્યા લાગ માનશે. તેની ડાકલા ડબલા નહીં હોય કોઈ શાળો આમનું પાડશે કે આગે મારી મેલડી આવે અને આમાંથી તુચ્છો ટપોરો મારે હાચા અંતના સુવાથી મને મેલડીને ટપોરો મારે અને બાવા વાળા ફરાની માલપા પીપર વાળી મેલડી જો આવીને ઊભી ન રહો તો તમારા નામના સાડિયા પાંચો બની ગયા સાડિયા પાંચો બની ગયા.
ભાઈ માયાના બળથી ભરતે માનવો નથી કર્યો એને વિશ્વાસ હતો કે બાવા વાળા પરાની માલિકા મારી મેલડી બેઠી છે હો મારી રાજના રોતાના આવડા લૂછા છે આ તો કડવી કહેલી મારી નાચ કરે પંદોજ કરે છે આઈ મારી મેલડી જો કાળી વેલની નાચની માલિકા બેઠી હોય આ જગ્યાની માલિકા કણું કો ખાતો હોય કાવી ઊભીને મારી રાજ તો ખમા કરતી પાછી પડું બરા પીપળના પાંદડા રહે ને એટલે ભૂવા થોડા ભૂવા તો મેલડી છો માંગો ઈ કરી દઉં આ જગ્યાની માલિકા ખોટા બોલી બનું ને મારા ભરત્યા તારો કણુકો ખાઈને જો ખોટા બોલી બનું તો મને મેલડીને ખાધે ખોટું જા ખાધે ખોટું જા મારી મેલડી હાથ કરો તો સાંભળો નહીં ને સાચલ સાપરા વાળીને બેઠા છો ને મારી રાત મારી કીધી કરો અને હાથ કરો ને સાંભળો નહીં ને આ જગ્યામાં બેઠી છો ને રાખનો કડુકો ખાઈને બેઠી છો મને પીપરી વાળીને ખોટા બોલી ગઈ જો મને મેલને ખોટા એવું નથી અત્યારે મારા બાપ પાલવાની વસ્તી આવડા માનડિયાર કુલ કુંજ છે એમ નહીં પણ નવહરી મારી ન્યાય આવે બરાબર ક્યાં જગતની માલિકા તારો કલેજાનો કટકો રૂટાઈ ગયો છે ને મને મેલડીને ખબર છે હો પણ નવહરી મારી નાચ આવે થઈ થવાનો હિસાબ ન આપું ને આ પીપર વાળી તો તમને મેલડીને ખાધે ખોટ્યું લાગે સાંભળે મારા દીકરા આ જગ્યાની માલિકા ત્યાં માંડવો રોપ્યો છે આ માંડવાની માલિકા ઝાંખે પડવા દઉં ને એ તો તમને પીપર વાળી મેલડીને મને પીપર વાળી મેલડીને મને ખાધે
ઉકળતા તાવામાં જોતો ખરી મેણા જલું નો બનતી હો મારે 52 ગજ તો વાવટો સડાવો તો કીધું સડાવો તો ઉનો નબળ નાખી મેલડી સવો રાગ ભિખારીની મેલડી સવો આય મને હાસા જલ્દી હાથ કરો કે હવા પાલી નો તાવો મારી પીપળી નું આજે મજાવા દો દઈ હેલા જગતમાં જવાય નહીં આપણા દેવી પૂજકના વડવાયા કે એક પૂંજેલી આ એની પૂંજેલી છે આ દેવી પીપળનો ઝાડવું નહીં હોય થંભડો રહેતો ને કદાચ એને માંડ્યા કોળે કદાચ એને કુંડિયા કોળે કોઈ પૂંજી છે હવા પાલેનો ચાવો દાઈ તેથી મારી મેલડીને કીધું છે તો સિંહણ આ મારી સિંહણ આ મારી સિંહણ મારી મેલડી રખો પાકરી આ હોકળાના કાંઠે બેઠી અસલ નું વેંદાણ તે મારી મેલડી બોલી હતી કે જૂપનો દુવાડો કુગળનો ગાંઠો અથડીમાં ઓ માય અને બાવાવાળા પરાની માલપા રાખનો ધણી બની જાવ રાખનો ધણી બની જાવ રોતાના આફુડા લૂસી નાખો ભલા મણા ક્યાંય ન જવાય મારી મેલડીની જેને તનમનથી ભજી હોય ને આઈ મારી પીપળના સાયા અટકે આવો અને રોતાના આફુડા નોનો શું તો વડવાએ ભજી ને મને ખાધે ખોટું લાગી જાય મેં તાવા ખાધા મેં મારી નાચના હાથે લાલ કહું હોમ લીધા પીપળનો ઝરખો બનાવ્યો મારી નાચ પણ ઓને એમ થાય કે ઓની દેવી છે ઓને એમ થાય કે ઓની દેવી કોઈની દેવી નથી મેલડી મારા દેવી પૂજકની સૌ મારા વાઘડિયા વૈષ્ણવી સૌ આ પીપળના જખે મારા નામનો ધૂપાણો લ્યો અને હું મેલડી જો ડૂબતું વાણ નો તારી લઉં તો એ તો તમને મેલડી ને ખાતે ખોજો મેલડી ને ખાતે ખોજો બડે અત્યારે 600 મહિનાના બાળા તારો ધૂપ કરે છે તારો હોમ કરે છે તને ખબર છે બરત્યા 600 મહિનાના બાળા મને ધૂપ હવન હોમ કરે છે આ જગ્યાની મારી પાસે સોનમય પેપર બનાવી જેને મને હાથ કર્યો ને
અત્યારે મિત્રો ખાલી આ પેપર વાળીનું નામ છે. મેલીનો મારકડો જેને પકડ્યો ને કેટલી હવા છે તેલ ઉકાળ્યું હતું. વાઘરિયા વૈદની માલપા હવા છે તેલ ઉકાળ્યું. પેલા મેલડીના ગુણ ગાયલો પછી બધા ભૂવા ગણાવ્યું. અત્યારે તો આ મેલડીના નામ છે મારા વાલા. અત્યારે ઈ ખાવા ઉતરી છે ભરતિયાનો ઘણું હવા છે તેલ ઉકાળ્યું હતું. કે જગતમાં તમારા ભાગલે મેલડી હોય ને આ ઉકળતા તાવાની માલિકાથી આ સાપડી વીણી લ્યો. જૂનાના દરબારે કીધું હતું તેથી મારી મેલડી આવી ગયો 6 મહિનાના બાળા પાય એ મારી પીપર વાળે છે. કોઈ મને ધૂપનો દુવાડો ગોગલનો કાઢતો આપે. આવડા બચ્ચા મને હાસા નથી અગરબત્તી કરે અને રંગતિયા તાવામાં જો છેલ્લું ન માંડું ને એ તો મને પીપર વાળીને મને ખાજે કોઈ વાળીને મને ખાજે કોઈ મેલડીના તાવા કરે ભરત્યા રાખની દેવી છો ગરીબની દેવી છો. આ 6 મહિનાના બાલુડા રમત કરતા કરતા મને અગરબત્તી ધૂપનો ધુવાડો આપે. આવડિયા મારી રાત માથે કોઈ લાગ્યા બનીને ઉભા રહી જાય તેથી 6 મહિનાના બાલુડા પાસે નો આવીને ઉભી રહી જાવ તો તમારી પીપર વાળીના નામના સાડિયા બાંધે નામના સાડિયા બાંધે. નાગણી બની આવી ગઈ ઓળખે હો. આ 600 મહિનાના બચ્ચા છે ને ઓળખે મને મેલડીને ટપોરો ન મરાય. હવે એની નાગણી બની આવડે મારી નાચતે કોઈ વગર ઢોલનો ઘા કરે અને મારી સનમે પીપરે આવીને ઓછળ વાવડું પાડે આહુડાનો હિસાબ ગાવા દઉં તો તમને મેલડીને તો તમને બસેલી ધીરે હાથમાં લઈ તું કહેતી હતી ને કે પીપળના પાંદડે મારી રાતના દર્શન દઉં મારા 6 મહિનાના બાલુડાના દર્શન નો આપું ને આવડે જગ્યાની મારી પાસે 100 મહિનાના બાલુડાના જો દર્શન દેતી પાછી પડું મને પીપળે પાડીને મને ખાજે ખોટું
મારી નાચ ભાવમાં ભૂલી પડ્યો અને ખવડાવવાળા ગણાય છે પણ આ તો ભાવમાં ભૂલી પડ્યો 600 મહિનાના બાલુડા આ જગ્યાની મનપા આવી આ દેવીને કહેતા છે મારી મેલડી જોજે હો આ પીપરી નો કોરે ડોંગી લીધી રે બડે આ પીપને જરૂર પર રેડો નો મીકી તો બેટા ચાર કરી લેજો લઈ જાઓ અને કોઈ જાદુરા કોઈ વિજાગરા કોઈ લાગી આવીને ઉભા રહી જાય અને 6 મહિનાના બાલુડાને જો પરસો ન પૂરું તેથી મને પીપરી વાળીને મને ખાધે ખોટું લાગે મને મિત્રો આશરો જેનો આધાર ન મળે હસરા ન મળે મારા બાપ કારણ એક દિના સમય મિત્રો આ તો ભાવમાં ભૂલી રહી છે મારા દાદા આંધળિયા બાપુજીની દેવી મારી હુરવા ગાલડિયાના માંડ્યા મંડાણની દેવી એ દેવાનો રાજ્ય તારો આશ્રય લીધો જગતની જગત માથે ફુરવાની માલપા પંચિંતાનો ફરાક બદલો બની ગઈ મારા બાપ બાપુજીની દેવી પણ કેવી ભક્તિ મિત્રો પોતાના વેરી બન્યા ને તે મારા બાપ આખું બાપુજી અલ્યા ભાઈ જે સૂટા લઈ લઈએ કે આપી દો ને વાલા ભાઈ છૂટા હોય ને કા ઉડાડો ને કા પાછા આવી મોતે નાડું માંડ્યું જવાના ખાય જેને દેવી થી વિજય પછી ફરિયાદી ક્યાં જાય નત્યો આ જેતપુરની પેઢી ગણાય છે નિયા વટી પેઢી ગણાય છે નિયાનો કાંટો છે હા ભાઈ મારા બાપ બાપુજીની દેવી ભાઈ શાંતિ રાખો મિત્રો કેવો ન્યાય કર્યો તો મારા બાપ બાપુજી सब દીકરા હતા કુંડળની જાત્રા બાંધી
કીધું તું દેવીએ કે મારા આંધળિયા એક દી હાથ દીકરાના ઘરે પાણી ભરાવું તો માનજે તારી દેવી વિહળી બોલે. ડોહાની ઉંમર પૂરી થઈ ગઈ. પોતાના ઘરે ડોશીમાં હતા વ્યાઈ ગયા. મિત્રો દેવીની બોલી કેમ પૂરી થાય છે સાંભળજો. સતવાજી હતો મારા બાપ બાપુજી સતવાજી હતો. એટલે એને ઇતિહાસ ગાવા પડે, મારી રાતના ગાવા પડે. મને દુઃખ દેવા પોતાના હતા ને મને દુઃખ દેવા. તો એ મારા બાપ બાપુજી કહેતો હતો મારી દેવીની ફોલી પૂરી થઈ નહીં મને ભાગ છોડા નહીં. મળે કે મને દુઃખ દીધા. ભાખો દાદા આંધળા નતા, આગરિયા મીઠાના પાટા બાંધ્યા હતા, આંધળા થઈ ગયા. મારી દેવી વિહળી સિવાય મારું કોઈ નથી. અને છેલ્લી વેળાએ જેદી કુંડાની જાતર બાંધી કાબરા છેલ્લી વેળાની જાતર બાંધી કાબરા ચંદ્રવાના ભાતા ભરી પ્રગણો નાખવા આવી લીધી. મિત્રો આજની વાતો નથી કરતો. હાલતા હાલતા સારણી ડોશી ગયો. દેવદાન સારણી નાક કઈડેલો હારા કંડીનો મળતું કે ઓલો ડોહો ધૂણતો આવે ને એના પગમાં પડી જાય ને મને આ જગ્યાની મારી પાસે ન્યાય કરાવવા આવો છો. શું લેવા તેથી કીધું તું મારી નાજે કે ઓલો બાબા ધૂણતો આવે ને એના પગમાં પડી જાય તારે દીકરાને હાથો કરી દેવું છે. તેથી બોલી હતી કે મારો આંધળિયો આંધળો છે, હું આંધળાની દેવી આંધળી નથી હો. ન્યાયનો ન્યાય ન કરી દઉં. સાડા 3 કિલો મળતું છે ને મારો આંધળિયો જમણા પગનું ઠેપું મારે અને હાજો ન કરું તો તમને વીરલીને ખાજે ખોટી વીરલીને ખાજે ખોટી વીરલીને ખાજે ખોટી. બાપ બાપુજી દીદી પાડો પડે મેરે નહીં લગાયેલા તરબૂચ લઈ ગયા. એ કોઈ પતિને દેવી વિહળી બાપ બાપુજી દીદી આ ફુરવા ગાલલીની દેવી આ નવહરી નાચ ન્યાય કરાવવા આવે.
મારો બગડિયા વનનો કાંટો છે ઓ મને ઓળખજો મારી વસ્તી જો ન્યાય ન કરી દઉં ને તો તમારા બાપ ભાગી એમને ખોટું લાગે છે પેલી પડાય મારી રણની દેવી છે ને શું ભલામણા દેવીને ઓળખો આંધળો હતો ને હાથ દીકરાએ મૂકી દીધો ને તેથી પન્યાની પેલી પડાઈ કરી હતી કે રણમકડાની માલપા રણની દેવી હોય મારો બાકોનો ભેદ ઉતરાવો મારી દેવીના મંદિરે લઈ જાવ ને મારી દેવીના ભાણામાં ભાગ આપો મારી રણની પટાયું દીધી અરે મારી દેવી પટાયું ની સાંભળનારી માળી હાંડના સુવાગી દેવી અરે મારા બાપ બાપુની દેવી ન્યાય કરી દઉં આ જતપુરની જગ્યા મારી બાપુની દેવી છે અને મારી મેલની પાસે ન્યાય મેકો હવા પડતી ન્યાય ન કરજો ને તો મને આંધળિયા ભાખુની દેવીને મને ખાજો દેવીને મને ખાજો કે ન ભરી નાચતો તો ન્યાય કરો મારી વસ્તીનો ન્યાય કરી દઉં હળતર કલાકની માલિકા આ જતપુરની જગત માથે ખુરોની માલિકા મારી નાચતો ન્યાય ન કરું ને તો તમને મેલડી કાજે ખોઈતું લાગે કાજે ખોઈતું લાગે હાલમાં કે છે કે હવા પંખીડા આવે છે ને મારા બસડાઓ મને બાપુજીની દેવીને ઓળખીને આવે છે આ જગ્યાની માલપા આટલ નિયા ન કરું બગડિયા હોનીનો કાંટો લઈ બાપુજીની દેવી જો નિયા ન કરું તો તમારી મેલડીના નામના સાળિયા બધાને ન્યાય કરે એવું નથી કે મેં એની વસ્તી સેવી હવે ખોટું કર્યું તમારો ન્યાય ન કરે મગડિયા કોઈનો કાંટો પડી મારી વસ્તી મને ન્યાયનો ન્યાય કરું છડી સકરીનો ન્યાય ન કરું જતપુરની જગત માથે તો આગળિયા બાપુની દેવી રાખો
બાકુની દેવીનો પુતળો બધું સાજીને બેઠો તો બાપુજી બાબા મામાને સાજે પુત્રને સાજે દેવીને સાજે એ નિયાવટી એની જગ્યા છે આ જેતપુરની જગ્યા મારા મોજીલા મામાને હાથ કરવી એ મોજીલો મામો મારો મોજીલો મામો જો મોજીલો મામો મારો મોજીલો મામો જો અટલિયા કરી દો અને ખીચડે રમું ને મારી વસ્તીના દુઃખ ભાંગો મારી નાચના દુઃખ ભાંગતો પાછો પડું તો મને મોજીલા મામાને ખોટું લાગે આ મારા બાપ બાપુજીનો ધર્મ આ જગ્યાની માલપા મારી નાચતો નિયમ તો થતો એમ નહીં ભૂત પલ્લી વળી ગયા હોય ને ભૂત પલ્લી થઈ ગયા હોય ને એનો નિયમ થઈ જતો આ મારા બાપ બાપુજીના ભજેલા છે જેતપુરની જગત માથે કોઈ મારી નપળ નાચ આવે કામરો દેશની કામડ વિદ્યા હોય અને એનો અટલ નહીં ન કરી દઉં ને તો તમને બાથુલજીના ભજેલ બામાને મને ખોટું લાગે છે જેટલા ગુણ ગાવી ને એટલા ઓછા મારા બાપ બાપુજીની દેવીને પણ હવે મારી ચારબાઈ ના ગુણ ગાવા છે ભાઈ આપણે જે જગ્યામાં બેઠા છીએ ભાઈ બીજું કઈ નહીં ચાર ભાઈ માં ચાર ભાઈ મિત્રો અલા હવે જે પ્રોગ્રામમાં જાવીને આ ધૂણે એનો આશરો છે અલા મળે જો ભાઈ
એવું નથી કે હું અભિમાન કરું છું નીતિનભાઈ. કોઈ ગાવા બોલાવે તો ભલે, ન બોલાવે તો ભલે, પણ જેના આશરે બેઠા છે આય મારી ઉજ્જૈનના જાપાની દેવી, તને માણાના ન ઓળખતા હોય, બધી કાળી વેલા કુકવાની દેવી, બાવાવાળા પરાની માલપા બોલી હતી ને, મને આજ મને વહુનો ટકોરો ન મારતા, મને સાર જોગણી ન કોઈ હાસા દલતી હાથ કરે ઉયાવી ઉભી રવી ચોકડીયું. ધર્મ નો કરે તે મને ભજી હતી, મારા વિશ્વાસી તે મને ભજી હતી, બાવાળા ભાઈની મનમાં ભજી હતી, ક્યાં ખજાને ખોટ લેવાય દીધી, મારા હાથે મને મૂકી દીધી. ઓલા આ બાવાવાળા પરાની જગત માથે હે મને જમણીને હાથ કરી અને ખમા કેતી પાછી પડું ને એ તો તમારા લાલભાઈ ફૂલભાઈ અમરભાઈ કહેરભાઈ ના નામના સાળી, કહેરભાઈ ના નામના સાળી, જગતમાં કીધું છે કે દુઃખ પડે આવજે દોડી નો પડજે માતું મોડી. તને વિનું હાથ જોડી ખોળે લઈ ગયે બાળગાડી, મારી કોરની પછાડીની દેવી, મારા દાદા ડોહલા મગળિયાની દેવી. મિત્રો કેવો સમય આવ્યો હતો, પોતાની દેવી ના જનાવર દેવી જમાડવા બેઠો, બધી નાગ દેવી અને ખંડનો આરોપ આવ્યો માથે. એટલે
અલા દુઃખ તો બધાની માથે પડતા છે પણ આવા નહીં. પોતાની ઘરવાળી હતી અને 3 મહિનાનો ઓધાન હતો. એને જાકર બાંધી દીધી કે મને દીકરો દે ને તો મારી પાવાની દેવી ફરક નહીં. અને જાકર પણ દેવીએ ખેલ કેવા કર્યા એટલે દેવીને કોઈ પોઈવી નહીં હો. જેટલી કાળકોટની માઇલમાં પુરાઈ ગઈ અને એ માનતા કરી હતી ને મારી પાવાની દેવી બાળકની દીકરો આવ્યો. પણ દેવીએ કીધું તું મારા શીખ્યા એ એમ નામ નથી ખાવું. એ કહો તારા દીકરાનું મોઢું જોઈ લે ને પછી મારા બાળકની પાવાની દેવીને ખાવું છે. મારા બાપ ડોહલા કડવીની દેવી, મારા બાપ મંગલાની દેવી, તું એકલો છે ને તારા ઘરે દીકરો આપો ને પછી મારે ખાવું છે. તને ઓળખી ઓળખાય નહીં, તને ભેસી બજાય નહીં. અને જેલની કાળકોટની માલપા જેથી પોકાર કરતો હતો બળે એ આ હાથું મને જીવાડ્યો તો. બેટા તું ભાન ભૂલ્યો છો. રોજગાર રખાને હાથ કરીને અને હાથે આવી તારા દીકરા નો માંગો ને આ તારી જેલની બેડીઓ નો તોડાવું તો તમને બંગલા કડવીની દેવીના નામના સાડિયા બને. જેલની માલપા બેઠો બેઠો વિચાર કરતો તમારી ભૂલ ક્યાં આવી કે રણુજાનો રખાને પોકાર કઈ અને આપે આવી એ તારી બેડીઓ નો તોડું તો તમારા બારકડીને ખોટું લાગે છે. ગોપાલા કલાવના એ ધાડની દેવી બળે એ મારી પારગરી કહેતી ને કે ભવની ભૂખ માંગુ એકલનો આધાર બની જાવ. તું 181 કરી દઉં પણ બેટા મારો રણુજાનો રખાનો ભૂલતો નહીં હો. જગ્યાની માલપા આવી તું માંગી ન કરી દઉં ને તો તમારી પારેખરીના નામના સાડિયા બાંધી. રોતો મેકું બરા કડવિયા કોને જો રોતો મેકું ને
મારા સનલા જીકેની માલપા તે મને હાથ કર્યો હતો ને ત્યારે લોઢાની બેડીઓ તોડી હો મને પારકણીના હાથ સાજાથી હાથ કરી અને રોતો રાખું તો તમારી પારકણીના નામના સાડિયા બાકી જા કોઈ લાવી નાચો માણા પાસે કોઈ બી રોતા નહીં રોવું ને તો દેવી પાસે રોવાય આ માણસ જેથી જેટલી કાળપટની મારી પાસે રોતો હતો ને તે દીકરીયા કુળનો ધીગડો ધણી મારો કોઈનો વીર આવીને ઉભો હતો રોમા સેવા દે કે મારી દેવીની નામની જાતર બાંધી દેવીએ દીકરો દીધો ને મોઢું મેનો જોયું બેટા તારે મોઢું જોવું છે ને કોઈનો વીર બતાવો આ જલ્દી કાલકટની માલપા આવીને ઉભો રહો પણ એકથી રણુજન રખાને હારે રાખજો અને તારા રોતાના આભૂના લૂછી ઈ બાલુડાના દર્શન ન કરાવું ને તો તમને કોઈલા વિદ્યા ખાદ્ય ખોટું લાગે જા બધા એલા તમને તમે કઈ માનતા લઈને આવ્યા છો તમારી માનતા પગ થઈ જાય મેરડી મારી માનતા લઈને આવ્યા નથી બે મારા બાપા હું પગે લાગી ગઈ તમારા હાથ બાપાના પગે લાગી એટલે ઉભા પગે નો ભૂર્યો એટલે બે મારો બાપ લ્યો હું પગે લાગી માતાજીને હું પગે લાગી એટલે બે બધા દાદા રતનસિંહ દેવી હે મારી કાવિના થડાની દેવી વાલા એ બધું હતું મારા બાપ રત્ના પાસે બધું હતું ધન દોલત દીકરા
માયા મિલકત બધું હતું, પણ રુધિયો રંગાઈ ગયો તો દેવીના નામ ઉપર. આવડી આ નાની ખેલની જનતા છે ને, થોડાક બચ્ચાને ભણાવજો અને આવા ઇતિહાસ સોપને લખજો મારા બાપ. નથી વાલા સોપને લખ્યા ને તે મારો દેવી પૂજક સમાજ પાસો છે. કેવા કેવા દેવીઓ કામ કર્યા છે. ધન દોલત માયા આવે તો મલકાઈ ન જતા મિત્રો. દેવીની ભક્તિ કરાય. મારા બાપ રત્નાએ કેટલી એવી ભક્તિ કરાય. ખાંડી વાવે રંગલ બોળું ધન લઈ સુખ દુઃખ નો વેણો વગાડતો હતો. સુખ હોય ને અલા સુખ હોય તો દેવી હમે સુખ ની વાતો કરે, દુઃખ હોય તો દુઃખ ની વાતો કરે. મારી રાંગળી અબસી પાવનની દેવી, મારા બાપ જોગાજી ગુમાજી દેવી, ઈસોને મે પાવો રંગત વાછડી વગાડે મારી પાવાની દેવી. તાતો આભા બંધમાં રસ્તો હાલ્યો જતો ને ભાઈ, આભા બંધમાં રસ્તો હાલ્યો જતો ને મારી પાવાની દેવી આવીને ખમા ખમા મારા રત્ના તને સાચી ખમા. પણ કદાચ મારી ખોડિયારને પૂજાવા આવવું હોય છે. બરોબર ચૈત્ર મહિનાના નોરતા આવ્યા. ખાંડી વાઈની વાઈમાં મારા બાપ રત્નને એમ તું લાઈને નાઈ લઉં, ડૂબકી મારવા ગઈ. જ્યાં ડૂબકી મારે તમારી ખોડિયાર વારી જાય. મારા રતનિયા, મારા રતનિયા, એ ખાંડી વાઈની ખોડિયાર બોલું છું. તારી પાવાની દેવીનો હુક્કો નાખ દેવો, મારી ખોડિયારના નામનો હુક્કો નાખ. એક હુક્કો લાખનો, બીજો 1.5 લાખનો, અને ત્રીજાના મૂળ થવા દઉં ને તો મને ખોડિયારને ખોટું લાગે. અને વડિયાની જગતમાંથી પલે પલે જો હોકારા ન કરું ને તો તમને રત્ની દેવીને આપણે ખાદ્ય ખોટી હો જાઓ, ખોટી હો જાઓ. વડિયાની જગત માથે પલે પલે હોકારા દઉં તો માંજે તારા ભાગલા ખોડિયાર આવી હતી. હું ખાંડી વાઈની દેવી ખોડિયાર છું. ગયું રાજ મારા રત્નાનું રાખ્યું. મારી વચ્ચી દોયલા દુખડા ગાવ અને આવી ઉભી નો તો તમને ખોડિયારને ખોટું લાગે.
મારી પીપળિયાની જૂની જાજમુની દેવી નત્યો કેવાય ત્યાં દેવીના મથરાના સમો થયો છે અને રાઘવ ડોહો શિબડાનો વાડો હતો વાડેથી ઘરે જવા જાય વૈષ્ણવ મહણ ખડી હવા ઉતરાય ઘેર્યો ભૂતરાય ઘેર્યો ને તે કીધું તો મારી દેવી તો તારે થઈ ગઈ આ મહણ ખડીની માલિકા કોઈ દેવીઓ છે અને તેથી મારી ભૂતરી આવી હતી હો મારી મહાણી આવી હતી કે રાખવા મારું કીધું કરી દે કે મળી કાયાના કોહવર કરી દઉં હું અત્યારે બસ કે મારી કીધી કરતો હોય ને હવા હવા ભૂતરાને જો લાગ લેવા દઉં ને તમને રાખવાની દેવી મહાણી રાઘડોહાને બસાવ્યો અને પછી પૂછ્યું તારો લાભ શું છે તેથી પીપળિયાની જગત માથે ખોળ વરનો દીકરો મળ્યો રાઘવા એની સાચી માથે ખવાશે ચોખા રાંધી ખાંડ ચોખાને ઘી અને ચાર કાંતિયા રે ને આમાં આમાં કોળિયા રાય લે ને તો મને મહાને કેળા છે તેથી મારી નાચને નો મજૂર હાલી નીકળી મારી નાચ પીપળિયાના સીમાડે હાલી નીકળી ત્યાં ઢોળડી બની ગઈ એટલે હું રાઘવાની દેવી આવી હતી મારી નાચ મારો ગણત કરતા જાઓ મને રાઘવાએ ભજીનું આવી છે કે મારી આ તને હારું નથી લાગતું તો મારી નાચ ગણવટ કરે હારું લાગે મારો ગણવટ કરો પછી મારી નાચ પાછી વળી અને ગણવટ કર્યો કે 12 મહિને તારો ભૂવો થાય ને નવી જારી આવે ને એનો ખીચડો તને જરી જારી અને પછી જાર ખાશે તેની જારી હતી કે મને મંજૂર છે અને મારી વસ્તી માથે દોયલા દુખડા પડે તો રાઘવાની દેવી આવીને ઊભી નો રહો એ સોનાનો સાપરાની દેવી મને રાઘવાની દેવી ખાધે સુખમાં સાહેબી સાંભળે દુઃખ પડે તે દેવી સાંભળે દાદા કાનવાની દેવી મારી મા મીના મનોહરની દેવી મારા બાપ દુકાની દેવી
બાપ પાવાની દેવી મારી માં ખોડિયાર મારી માં એકલડી પાંદડિયા આગળના સમયની માલમાં આપણી માવું કેવી હતી નો મળે તને મારી માં મીના મનોહર જેવી દુઃખેરી માવું નો મળે મરી પાવાના રાજની દેવી મરી પાવાની દેવી મારા બાપ સુધાની દેવી ગોડા હથણીના ગાંડિયા મારતી દેવી 6 મહિનાનો બાળકો પપ્યો મારી વસ્તી હમા લાગ્યા લાગ માંડે અને આવી ઊભી નો ને તો તમને પાવાની દેવી દવા કાનવાની દેવીના નામના સારા પાડશે તારા બસડા પાડશે નાચો મારી વસ્તી હામાં લાગ્યા લાગ માંડે ગોલા હતાને જેમ કાંડિયો માર મેક્યો મારી વસ્તી હામે લાંબી આંગળી કરે અને કાંડિયા માર મેકતી પાછી પડું ને બેટા તો તમને કાનવાની દેવીના નામના સાડિયા ખોડિયાર પણ હાથે ઘરો દુનિયા મે ઢુકડો ખોડિયા નાચો ઈ મારી એકલડી પાંદડિયા બગતરના માલથી દેવી કામરો દેશની વિદ્યાર્થી હરદારી મારા બાપ કાનવો મારા બાપ બીજલો જેથી પોકાર કરતા હતા नहीं आया मरी देवी नहीं आका मरु जैसी विद्या कौन हिले मरा बाप की देवी मरी बगोदरा माल दी देवी मरी बगोदरा माल दी લાગ્યાના લાભ લેવા જાઓ બગોદરના માલની માલપા બેઠી છો અને લાગ્યાના લાભ લેવા જાવ ને
તો તમારી એકલડીના નામના સાડિયા ભાગ્ય જા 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 હવે માનવીયતના ભુવા આવો મિત્રો વાલા મારી માં ગેલરી મેલરી પાવાની દેવી એ ખરી ખાવાની રાવણી કસારીની દેવી મારી માં હરકા હરકીના ભૂમની દેવી જગમાલ્યાના વેણાના ત્રણ ટપોરાની દેવી નચો રાણા હોઠાના રાજની માલપા હાથમાં બેડી પગમાં હારબેડી અરે તેદી બાકલિયા પગીને કહેતો તો પગિયા એ થોડો ગુગલ નો કાટ્યો તેલનો તરસ્યો લઈ દે મારી દેવીને હોમ કરવો તેદી પગીએ ટપોરો માર્યો તો મિત્રો ભાઈ એટલે આવા ટપોરા પોતાની દેવીને આવે ને એટલે આટુમાં લાગી જવા પડે એ હાથમાં બેડી પગમાં હારબેડી હતી અને બાકલિયા પગે ટપોરા માર્યો તો જગમાલ્યા બહુ દેવી કતરો છો તારી પાવાની દેવી તને સોડાવવાનો આવે મારા બાપ પોપટી કોણ તને ટપોરા મારે સમ રૂવાડા ઉભા બેટા મારી દેવી થઈ ગઈ છે પણ જાયમાંથી આંગળું પડ્યું ને પાવાની દેવી કાળી સતીનો સુવાંગ લઈને જળની કાળકોટીની માલપા આવીને ફિરે જગમલ્યા મારી કીધી કઈ અરે તારી રોઢાની બીડીઓ નો તોડું તો મને કાળો આજે ખોટું લાગે રહેવા દે મને ટપોરા બાજમાં રહેવા દે મને પોપડીની દેવીને ટપોરા ન ભરાય એ જેલની કાળકોટીની માલપા દેવી બોલી મારી પોપડીની બધી માંગે નો કરી દઉં ને આ જેતપુરની જગત માથે પણ મારી કીધી કરે એક દી હોનાના રમકડે નો રમાડું તો ને પાવાની દેવીને મને સાજે ખોટ્યું નહીં ઓળખી હોય તારી વૈદ્ય નહીં ઓળખી હોય
પણ જગ્યાની માલિકા મારી કીધી કરી દો અને હવા પર દઈએ કાળી સકલી બની મારી બચ્ચીને ખબર ન લાવતો તો ને પાવાની દેવી ને ખાચે વસ્તી પોકાર કરે બાકી અમારે હાથળિયા કુળની દીકરી પોકાર કરતી હોય મારા બાપની દેવી ગેલડી ક્યાં વહી ગઈ અને વરાણકી કલોઈના અખંડ દીવડાની દેવી બાપ પોપડીની દેવી જો આવીને ઊભી ન રહો મારી કલોઈની વારો કરતી પાછી કરવડું ને તો તમારે ગેલડીના નામનો સારિયા બાંધ્યો ગેલડીને ટપોરો રેવા દો હવા હું ભૂતના હેરી લઉં મારી કલોઈ કકલાટ કરે ઓછા વાહડું પાડે અને જો ગેલડી આવી ન ઉભી રહો તો તમારા નામના સાડિયા બાંધો ના સાડિયા બાંધો જેલ હોય ને જેલના તાળા તોડાવે મારી ગેલડી તોડાવે પણ કામરૂ દેશનું પાદર હોય કોઈથી શાસન ન લેવાતા હોય આવડા મારા ખાવડિયા મારા હાથળિયા કુળના ભુવા હોય કે વસ્તી હોય મરી ગયેલી નું નામ લઈ ઓલા મડા બાળતા હોય ને ત્યાં ભૂલ જાય અને મારી વસ્તીના શેસ્ત્ર વાળામાં રોજ રોવાનું ઝાપકું પડવા દો તો મારી ગેલડીના નામનો સાડિયા કડીના મલાવરા રાજે જેથી જગમલ્યાને બાંધ્યો હતો અને છેલ્લા શું આશે મારી મેલડીને હાથ કર્યો મારા ભાગલે મારી દેવી હોય ને આગળ તોપના ગોળે મને જગમલ્યાને મારી નાખશે કે કદાચ તારી પાવાની દેવીની કીધી કરી અને હું જલ્દી જો તોપના ગોળાને ધુવાડા ન કરી નાખું ને તો તમારી મેલડીના નામના સાડિયા મેલડીના નામના સાડિયા
તારા પહોળા છે પણ લેજો ન લેતી હો. મને હાથ કરે અને સાંભળી ન જાવ ને તો તમારા દાદા પોપડીની દેવી દાદા સકમલિયાની દેવીના નામ પર સાળ્યા.